બાપ ઓછી દીવીને આ એની સહી પડે અમારે હૌસી મેરું હળવદિયા અમારે કાળુ બાપા કહેતા હતા જાજા જહના મારા બાપ ઓછી દીવીને એક દી મેરી દીવી ને એને મનાવી મારા બાપ ઓછી દીવીએ મનાવી કારણ કે ભાઈ હવે તો ઘડી દો ઘડીનો મજમાં હાડા સારો હોય ગયેલો તો સમય થઈ ગયો ઘડી દો ઘડીનો મજમાં ભાઈ ઘડી કહીએ ને ભાવથી ભજી લીજો એ ઘડી કહીએ ને ભાવ બતાવો આ ભાવની ભૂખી છે ખાવાની ભૂખી નથી ભાવની ભૂખી પહેલા બાબા આ તો ભાવની ભૂખી છે અને ભાવ હોય ને દેવી કોઈ દી અજાડ નથી જવા દેતી પણ ભક્તિના આંબા છે ખાનકોટની જગ્યા મારા બાપ દૂધબલની દેવીએ પાવો નસાવી દીધી મારા બાપાએ મુરવાની ભક્તિનો એ પાવો પાવો રસાયો અરે મારા બાપ મુરવાની ભક્તિનો એ પાવો રસાયો મારા બાપ મળે તારો સમય આવતો જાય છે અમારે જેતીભાઈ એમણે વાત કરતા હતા દેવી આહુડા અમારા મનની કરી દીધી પછી બે દી પેલા જગ્યા માંથી જઈને ભરે લે મળે એક દી તારો બોલ હતો તે તારો બોલ પાડી દીધો મેરી દેવી તારું માઢનું પુન તે રાખી દીધું મારા બાપ પુરવાની દીવી તને જા જા મારા વિજય એક દી જગ્યા માથે માફી જગ્યા માથે બોલી છે મારું માઢનું મારું પુરવાનું પુન નહીં જવા દઉં પણ મારા જેતીના હું એટલું કહું છું મારી બોલ્યું મારી પુરવાની દીવી પણ મારી હવે તો તારા માથે મદાર છે એ જગ્યા માથે આવ્યા હતા દેવી કીધું મારી વસ્તી તારે અમારે ખાવું નથી તારે અમારે ખાવું નથી મારી હારું તો તને હુકતું હોય છે આ વીજળો આ જેતીડો નો આવ્યા છે તારી ગતિ રતીની કાંઈ નથી ખબર પડતી પણ હવે તમારા બાપ પૂર્વની દેવીને એટલું કશી મળી મારા બાપા પુરવાનું ભજન ખુટવા દીધી નહીં કમાઈ ખુટવા એ સૈરા ને જો નમવા દીધી નહીં
હમણે ત્રિવસજીની ખબર કીધી આવી સુરજીની મારા દાદા મુરવાની માણક લટુની દીવી એ મારી પવાની દીવી મારા બાપા દૂધ બદની દીવી અરે ખાલી 12 વર્ષની ઉંમર હતી મારા મુરવા દાદા શિવમાં બકરા લઈ મરી નાખ 12 વર્ષની ઉંમર શિવમાં બકરા સાચતા હતા કહું છું ને કે આપણે દેવીને ગોતીને તો નો જડે પણ એના બની જાવ દેવીના બની જાવ તો આપણને ફળમાં ગોતી ગઈ અહીંયા ભાઈઓ ભૂવો કરવા બેઠા હતા દાણા જોતા તમારી આનું કાંડું સાસુ આનું કાંડું તૈન સાસી લગી દાણા જોઈએ પણ દેવી આમ કોઈનું કાંડું નથી દેવીએ કીધું મારી આમાં તને કોઈનું કાંડું નથી ગમતું કોઈનું ફોડ્યું નથી ગમતું અરે મારી વસ્તી હુઓ હુઓ યા પે લાવી સુગંધની યા પે લાવી સુગંધની વાહ અમારે મુરવા દાદા સીમમાં બકરા સાસતા હતા મારા બાપ મુરવા માયા ભીડ હોય થોરના તે તારો બોલ કરી દીધો મારી તો દુનિયા જોવે મારી કરી એટલે મારે રાજી કરવી મારી લાઈફ વાહ વાહ રાજી કરીને એટલે કણુકો ખાઈ એટલે દુનિયા દેખે કે મુરવાલી દેવીએ કણુકો ખાધો રાજી ભલે આમાં અમુક ઝાડવા જોઈને એટલે દુઃખ યાદ આવે આ ડોહલીઓ આ ઉમેશભાઈ કેના માથે દુઃખ નથી પડ્યા દુઃખ તો હૃદય માથે પડ્યા છે સમય એક દી એવો હતો ને નોરિયા ભાયું નોરિયું જગતમાં કોઈ વાલું મનના રોજડા બની અને જગતમાં રખડતા હતા ક્યાંય આશરો નતો પડતો કોઈ રોતા ને સાના નતા રાખતા એ મારા બાપ મુરવાની દીવી માથે મારા બાપ દુર્બલની દીવી માથે ઓળતો છે મારી બસ ને એ ભાઈ તો રૂઠી ગયા ભાઈ તો આવરું ફરી ગયા મારા બાપ મુરવાની દીવી તો આવરું ફરી એક દી મળા બે બેઠા કર્યા છે સજ્જન દોતર બની છે મળે
કેવો ભાવ છે શું જાણે છે ભાઈ હાટું રોતો હોય મારી નાઈ હાટું રોતો હોય મારી એટલે અમને આહુડા આવે છે મારી જગત હાટું રોતો હોય મારી એના પહુડા રોતા હોય તને કેમ હારું લાગે મારી બાબાની દીદી મારી બગાવડી તને કેમ હારું લાગે જગત હાટું રોતો હોય ભાઈઓ હાટું રોતો હોય જગત પાયે નથી રોતો કોક દીક સાના ખૂણે રોતો હોય છે મારા બાપ દૂધ મળની દીદી મારા બાપ મુરવાની દીદી જેને દાજતું હોય ને એને દાજ મારા બાપ ભરવાની દેવી મારા બાપ મારી બાપ પોતની દેવી મળી કરો બાબા અહીંયા આવ્યો ને તમે મને કોઈ આને મને કઈ વાત નથી કરી ખરેખર મઢમાં બેઠો તો ને મને સુરેશભાઈ મને કે ભરતભાઈ ભલે એક પારપાલીનો તાવો છે કઈ નારી પણ આજ મારા બાપ ભવનની દેવી મારા બાપ દુધમલની દેવીને કહી જો કારણ એક દી હું રોતો હતો ને હું સુરેશી રોતો હતો ને તે મારા બાપ દલ્લુની દેવી પાસે મારા બાપ હોમજીની દેવી પાસે આ કાર્યએ મારા આહુના લુસરી અરે મારા મારા નું હકુ ના દીદી દીદી નું રસડિયા તારો ભાવ હું વરવાની દેવી અને હું દૂધબલની દેવી જોઉં છું બેટા એને પાયરકું નથી માન્યું એને પોતાના માન્યા છે પણ એક દીજો આયરે રહી અને કાર્યના પહોળાવનો જો આહુડા નો લૂસું હોમજીની દેવી મને દલ્લુની દેવી સાંભળે